नमस्कार मारा वाला विद्यार्थी मित्रों, केम छो? मारा वाला विद्यार्थी मित्रों, हूँ अमित पटेल, आप सब आ यूट्यूब चैनल पर हार्दिक स्वागत करू छु। विद्यार्थी मित्रों, आपणे धोरण 11 भौतिक विज्ञान ना प्रथम प्रकरण भौतिक जगत ने बात करता अने एनी अंदर आपणे विज्ञान भौतिक विज्ञान नो परिचय जोयो, शब्द क्यांथी आव्यो एनी वात करी, जुदी जुदी शाखाओ यंत्रशास्त्र, प्रकाश शास्त्र, उष्मा गति शास्त्र, बराबर ए अलग अलग शाखाओ नी अंदर सानो अभ्यास थाय छे ए बधी वातो करी। त्यार पछी भौतिक विज्ञान नो कार्य क्षेत्र क्यां सुधी छे, मैं दिवसे पण लख्यु हतु, लंबाई ना मापक्रम नी अंदर 10^-14 घात मीटर थी लईने 10^-26 घात मीटर सुधी नु होय छे। ए लंबाई ना मापक्रम ने शून्यावकाश मां प्रकाश ना वेग वडे भागी नाखवामां आवे तो समय नो मापक्रम मळे छे 10^-22 घात सेकंड थी लईने, बराबर 10 ने आपणने केटली मळती हती, आपणे 26 ने 8, बराबर 10^18 घात, बराबर। અને દળનો માપક્રમ 10^-30 ઘાત કેજી થી લઈને 10 આપણને શું મળતી હતી, 55 ઘાત કેજી, બરાબર ને? એટલે સમયનો માપક્રમ 10^-22 થી 10^18 ઘાત સેકન્ડ, અને દળનો માપક્રમ 10^-30 ઘાત કેજી થી લઈને 10^55 ઘાત કેજી। અને ત્યાર પછી આપણે ચાર મૂળભૂત બળોની વાત કરી હતી। કુદરતમાં ઘણા બધા બળો પ્રવર્તમાન છે, પરંતુ એની અંદર આપણે મૂળભૂત બળો તરીકે ચાર બળો, ગુરુત્વાકર્ષણ બળ, વિદ્યુત ચુંબકીય બળ, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને વીક ન્યુક્લિયર બળની વાત કરી હતી। તો દીકરાઓ, એ ચાર બળના જે સાપેક્ષ પ્રમાણો છે, બરાબર, એની વાત આપણે અહીંયા જોવાની છે। એક માર્કનો તમને એમસીક્યુ, બરાબર, ટૂંકો સવાલ આની અંદરથી પૂછાય છે, એ એમસીક્યુ ને અનુરૂપ તમને ચાર બળોની કમ્પેરિઝન એકબીજા સાથે કેટલી પ્રબળતા ધરાવે છે એ હું તમને અહીંયા કોષ્ટક દ્વારા સમજાવું છું, બરાબર, બુકની અંદર આપેલું છે, એને કેવી રીતે એક્સપ્લેન થાય છે એની હું વાત કરું છું, બરાબર। ચાલો, તો આપણે અહીં લખીએ છીએ આપણા કુદરતના મૂળભૂત બળો, આપણે લખી દઈએ આ મૂળભૂત બળો ચાર છે, બરાબર, અને એની એકબીજાની સાપેક્ષે આપણે વાત કરીએ છીએ એની સાપેક્ષ પ્રબળતા, બરાબર છે, અને બીજું એની અવધિ, કે ભાઈ અવધિ એટલે ક્યાં સુધી એ લાગે છે, અને લાસ્ટ આપેલું છે કોની વચ્ચે લાગે છે, બરાબર છે, આ કોની વચ્ચે આ બળ પ્રવર્તે છે। ચાલો, તો આપણે કમ્પેરિઝનની વાત કરવામાં આવે, ધ્યાનથી બરાબર સાંભળજો। તો પહેલા આપણે પ્રબળતાની વાત કરવામાં આવે તો આપણે જે ક્રમમાં ભણ્યા છે ને એ જ ક્રમની અંદર હું તમને બતાવું છું। આપણે સૌપ્રથમ જે અભ્યાસ કર્યો હતો ગુરુત્વાકર્ષણ બળ, બરાબર, એટલે આપણને જે પુસ્તક આપેલું છે બુકમાં એ જ રીતે સમજાવું છું, આખું લખાઈ જાય પછી તમને કેવી રીતે શું કરવાનું તે બતાવું છું। તો આપણે લખી દઈએ છીએ, પહેલા અમારું આવે છે ફર્સ્ટ બળ, કયું? ગુરુત્વાકર્ષી બળ, બરાબર, ત્યાર પછી આ સૌથી નબળું બળ, એના કરતા થોડું વધારે પ્રબળ કયું છે, તો આપણે ભણ્યા તે પ્રમાણે આ વીક ન્યુક્લિયર બળ, એના કરતા થોડું પ્રબળ કયું છે, તો આપણું આ વિદ્યુત ચુંબકીય બળ, અને ચોથું દીકરાઓ કયું છે, તો આપણું આ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ। આ ચાર બળની આપણે વાત કરવાની છે અને એની પ્રબળતા અવધિ અને કોની વચ્ચે પ્રવર્તે છે એ તો દરેક મુદ્દાની અંદર આપણને આવી ગયું છે। ચાલો, જરા જોઈ લો,
આની અંદર સૌથી વધારે જે પ્રબળ બળ છે ને સૌથી વધારે સ્ટ્રોંગ ન્યુક્લિયસ પર બરાબર સૌથી વધારે જે પ્રબળ બળ છે સ્ટ્રોંગ ન્યુક્લિયસ પર એની સાપેક્ષ પ્રબળતા ગણી લેવામાં આવી છે એ એટલે એનું પ્રબળતા પણ એક ગણી લેવામાં આવે એની સાપેક્ષે આપણે વિદ્યુત ચુંબકીય બળની વાત કરવામાં આવે તો વિદ્યુત ચુંબકીય બળની પ્રબળતા 10^-2 છે એટલે સ્ટ્રોંગ ન્યુક્લિયસ પર પ્રબળ છે કેટલું તો 1/10^-2 તો તમને કોઈ પૂછે કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ વિદ્યુત ચુંબકીય બળ કરતા કેટલું ઘણું પ્રબળ ચાલો તો પહેલા કયું બળ આવ્યું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એટલે અંશમાં લેવો એના પછી કયું આવ્યું વિદ્યુત ચુંબકીય બળ પ્રબળ હોય તો જેની કમ્પેરિઝન કરી હોય તેનો અંશમાં જે પહેલા આવે તેને અંશમાં લેવાનું બીજાને ક્યાં લેવાનું છેદમાં એટલે 10^2 ઘાત થશે વીક ન્યુક્લિયર બળની વાત કરવામાં આવે તો આપણને આપવામાં આવી છે એની સાપેક્ષ પ્રબળતા 10^-3 એટલે મને કોઈ એમ પૂછે કે ભાઈ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એ વીક ન્યુક્લિયર બળ કરતા કેટલા ગણું પ્રબળ તો 1/10^3 એટલે જવાબ કેટલો આવવાનો 10^3 કારણ કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ તો પ્રબળ જ છે અને વીક ન્યુક્લિયર બળ એના કરતા નબળું છે કેટલા ગણું નબળું 10^-3 અને ગુરુત્વાકર્ષણ બળની વાત કરવામાં આવે તો 10^-38 ઘાત આપણે લીધું હતું અને ખબર વિદ્યુત ચુંબકીય બળની અંદર આપણે વાત કરી હતી કે ગુરુત્વાકર્ષણ બળ વિદ્યુત ચુંબકીય બળ કરતા 10^-36 ઘાત જેટલું નબળું છે બરાબર સોરી 10^-36 ઘાત જેટલું પ્રબળ છે માઈનસ આ રીતે સમજ પડે છે એટલે આપણે બેની કમ્પેરિઝન કરવામાં આવે કે ભાઈ અને પેલામાં લખ્યું હતું કે વિદ્યુત ચુંબકીય બળ એ ગુરુત્વાકર્ષણ બળ કરતા 10^24 ઘાત જે 10^36 ઘાત કેવી રીતે તો 10^-3 એના છેદમાં 10^-38 -38 ઉપર જાય એટલે +38 -2 10^36 સમજ પડે છે સૌથી વધારે પ્રબળ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એની સાપેક્ષ પ્રબળતા આપણે 1 ગણવામાં આવે તો મેં તમને કીધું હતું કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ કરતા આપણે વિદ્યુત ચુંબકીય બળ એ 10^-2 ઘાત ગણું પ્રબળ ગણાય પણ આ બેમાં પ્રબળ કયું છે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ તો વિદ્યુત ચુંબકીય બળ કરતા સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ આપણે લખ્યું છે 100 ગણું વધારે છે તો આપણે કેવી રીતે લખીએ 1/10^-2 -2 ઉપર જાય કોઈની પણ કમ્પેરિઝન કરી શકો માની લો કે વીક ન્યુક્લિયર બળ અને ગુરુત્વાકર્ષણ બળની તમારે કમ્પેરિઝન કરવાની છે કેવી રીતે તો આપણને એ વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ કે ગુરુત્વાકર્ષણ બળ વીક ન્યુક્લિયર બળ કરતા તો નબળું છે એટલે જો આપણે પ્રબળતાની વાત કરવી હોય પ્રબળતાની અંદર તો જે પ્રબળ બળ હોય એને અંશમાં લેવાનું અને નિર્બળ હોય એને છેદમાં લેવું તો આપણે 10^-3 એના છેદમાં 10^-38 તો જવાબ કેટલો આવવાનો 10^25 ઘાત જેટલું ખબર પડે છે અને તો એમ કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ વીક ન્યુક્લિયર બળ કરતા કેટલા ગણું બળ તો અંશમાં 10^-38 જ રાખવાનું છેદમાં 10^-3 તો 10ની કેટલી ઘાત આવે 25 10^-25 કારણ કે માઇનસ એટલે આપણો આ જે ગુરુત્વાકર્ષણ બળ એ તો નબળું છે એટલે સવાલ કેવી રીતે પૂછાય એના માટે આ વેલ્યુ તમને ખબર હોવી જોઈએ કેવી રીતે યાદ રાખવાનું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ છે એની સાપેક્ષ પ્રબળતા લેવામાં આવે છે 1 કારણ કે સૌથી વધારે પ્રબળ છે અને એની કમ્પેરિઝન ની અંદર આપણે બધાની કમ્પેરિઝન કરેલી છે આપણે જે વિદ્યુત ચુંબકીય બળ છે એની સાપેક્ષ પ્રબળતા લેવામાં આવી છે 10^-2 ઘાત ત્રીજું આપણું વીક ન્યુક્લિયર બળ જેની સાપેક્ષ પ્રબળતા લેવામાં આવી છે 10^-13 ઘાત અને ગુરુત્વાકર્ષણ બળ સૌથી નબળું છે કેટલું છે એની સાપેક્ષ પ્રબળતા છે 10^-38 એટલે કોઈ આપણને એવું પૂછે કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ ગુરુત્વાકર્ષણ બળ કરતા કેટલા ગણું પ્રબળ તો પ્રબળ કયું કીધું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ એટલે એને ક્યાં લેવાનું અંશ કોની સાથે કમ્પેરિઝન કરી ગુરુત્વાકર્ષણ બળ ગુરુત્વાકર્ષણ બળની સાપેક્ષ પ્રબળતા કેટલી તો આ 10^-38 ઉપર જાય તો કેટલા થાય +10^38
એટલે આપણે લખવું હોય તો અહીંયા આ સ્ટ્રોંગ ન્યુક્લિયસ બળ કરતા ગુરુત્વાકર્ષણ બળ કેટલા ગણું પ્રબળ છે 10 ની આગળ ખબર પડે કોની કોની સાથે કમ્પેરીઝન કરવામાં આવે એ અમે બતાવી દીધું છે ચાલો હવે તો આપણે જોઈ લઈએ છે હવે લઈ લઈએ છે ગુરુત્વાકર્ષણ બળ એની અવધિ કેટલી તો ગુરુત્વાકર્ષણ બળ તો વિશ્વમાં રહેલા કોઈ પણ બે દળ ધરાવતા પદાર્થો વચ્ચે લાગે છે એટલે એની અવધિ આપણે કેટલી લખી શકીએ છીએ દીકરાઓ અને બરાબર ને આ ગુરુત્વાકર્ષણ બળની શું છે અવધિ અને કોની વચ્ચે લાગે છે તો દળ ધરાવતા આ વિશ્વના આ બધા જ પદાર્થો વચ્ચે આ બળ લાગે છે અને હંમેશા કયા પ્રકારનું હોય છે આકર્ષણ તો આ દીકરાઓ આપણું આ પહેલું બળ જે છે એ ગુરુત્વાકર્ષણ બળ બરાબર એની સાપેક્ષ પ્રબળતા એની અવધિ અને કોની કોની વચ્ચે લાગે છે એની વાત મેં કરી દીધી વીક ન્યુક્લિયર બળની વાત કરવામાં આવે બરાબર છે એ ન્યુક્લિયર ની એની જે અવધિ છે બરાબર ને એ આપણે લખી છે 10 ની માઇનસ 16 ઘાત મીટર બરાબર અને એ કેટલાક મૂળભૂત કણો ઇલેક્ટ્રોન બરાબર ને આપણે કીધું છે કોની કોની વચ્ચે લાગે તો આપણે આપણી પ્રક્રિયા જોઈ કે જ્યારે ન્યુક્લિયર માંથી બીટા કણનું ઉત્સર્જન થતું હોય તો એની સાથે શું ઉત્પન્ન થાય છે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અને સાથે તમને શું મળે છે આ ન્યુટ્રિનો એટલે આપણે લખવું હોય કે ભાઈ ખાસ કરીને ઇલેક્ટ્રોન અને ન્યુટ્રિનો આ મૂળભૂત કણો છે એમની વચ્ચે આ ન્યુક્લિયસ ની અંદર વીક ન્યુક્લિયર બળ લાગે છે એટલે એની સાપેક્ષ પ્રબળતા પણ આવી ગઈ એની અવધિ પણ આવી ગઈ અને કોની કોની વચ્ચે લાગે તે પણ આવી ગઈ આ વિદ્યુત ચુંબકીય બળ એ વિદ્યુત બળ ધરાવતા કોઈ પણ પદાર્થ વચ્ચે લાગી શકે છે બરાબર ગમે તે અંતરે લાગી શકે એટલે એની અવધિ આપણે કેટલી લખવી પડે અને અને એ કોની કોની વચ્ચે લાગે છે તો જે પદાર્થ વિદ્યુત ભાર ધરાવતા હોય એ વિદ્યુત ભારિત કણો વચ્ચે આ તમારું વિદ્યુત ચુંબકીય બળ લાગે છે આવી ગયું મિત્રો અને લાસ્ટ આવે છે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ બરાબર અને એ પણ ન્યુક્લિયર પૂરતું મર્યાદિત છે એટલે એની અવધિ આપણે લખીએ છીએ 10 ની માઇનસ 15 ઘાત મીટર અને એ ન્યુક્લિયસ ની અંદર જ લાગે છે કોની કોની વચ્ચે લાગે છે તે આપણે જોયું હતું લખવું હોય તો ન્યુટ્રોન ન્યુટ્રોન વચ્ચે આ બળ લાગે છે પ્રોટોન પ્રોટોન વચ્ચે આ બળ લાગે છે અને ન્યુટ્રોન પ્રોટોન વચ્ચે પણ પ્રોટોન બરાબર છે એની વચ્ચે પણ આ બળ લાગે છે એટલે જે કણો હોય તે આ રીતે એના અવધિના પ્રમાણ પરથી આપણે આ રીતે એ લખી શકીએ છીએ બરાબર ચડતા ક્રમની વાત કરવામાં આવે તો ચડવામાં આવે તો આ રીતે સૌથી નબળું બળ આવે એટલે પહેલા લખવું હોય તો સિમ્બોલિકલી બતાવ્યું હતું કે પહેલું બળ આવે FG બરાબર છે એના કરતા પ્રબળ બળની વાત કરવી હોય તો તમને મળે છે આ વીક ફોર્સ એના કરતા વધારે પ્રબળ બળની વાત કરવી હોય તો ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ અને સૌથી વધારે ફોર્સની વાત કરવી હોય તો આપણું આ સ્ટ્રોંગ ફોર્સ બરાબર અને ચડતા ક્રમની અંદર વાત કરી દીધી એ પ્રમાણે ઉતરતા ક્રમની અંદર વાત કરવી હોય તો સ્ટ્રોંગ ફોર્સ બરાબર છે એ સૌથી વધારે પ્રબળ બરાબર એના કરતા પ્રબળતા ઓછી કોની આવે આ ઇલેક્ટ્રોમેગ્નેટિક ની એના કરતા ઓછી કોની આવે વીક ફોર્સ ની અને સૌથી ઓછી કોની આવે છે એક યાદ રાખવાની આ ટ્રિક છે એમાંથી એમસીક્યુ પૂછાય છે કમ્પેરીઝન ની વાત કરેલી એટલે આ ચાર બળની વાત મેં અહીંયા કરી છે પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે છતાં પણ શાંતિથી જોઈને આ વિગત નોંધી લો અને ત્યાર પછી આપણે જે લાસ્ટ ટોપિક છે આ આપણો લાસ્ટ પીરિયડ છે એટલે આપણો આ શું થઈ જશે પ્રકરણ 1 પતી જશે બરાબર છે આગળ નોંધી લો હવે લાસ્ટ ટોપિક ની વાત કરીએ છે આ બળોનું એકત્રીકરણ એકકીકરણ અને એના અનુરૂપ આ ભૌતિક શાસ્ત્રના નિયમોની પ્રકૃતિ છે છે બરાબર છે 1.5 અહીંયા નવો ટોપિક છે આ 1.5 ભૌતિક શાસ્ત્રના નિયમોની પ્રકૃતિ ભૌતિક
શાસ્ત્રના નિયમોની પછી જોઈએ ત્યારે આ જોઈએ તો આપણને ખબર છે કે ભૌતિક વિજ્ઞાનના બે મૂળભૂત પ્રભાવ ક્ષેત્ર છે બે મૂળભૂત સ્થૂળ અને સૂક્ષ્મ અને એને અનુરૂપ આપણે બે મૂળભૂત નિયમોની વાત કરી હતી એકકીકરણ અને ન્યૂનીકરણ તો આ બળોના એકકીકરણની અંદર જુદા જુદા વૈજ્ઞાનિકોએ પોતાનો ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે એમાં રીતે આપણે જોવામાં આવે કે જુઓ સર આઇઝેક ન્યૂટન એને એકકીકરણની અંદર પ્રયત્ન કર્યો હતો અને એની અંદર સફળતા મળી હતી તો ન્યૂટને શું કર્યું બળોના એકકીકરણની અંદર તો ભૂમિગત અને આકાશીય પ્રભાવ ક્ષેત્રોને ગુરુત્વાકર્ષણના નિયમ વડે એકત્રિત કર્યા ન્યૂટને શું કર્યું ભૂમિગત અને અવકાશીય પ્રભાવ ક્ષેત્રોને ગુરુત્વાકર્ષણના નિયમ હેઠળ શું કર્યા એકત્રિત કર્યા એટલે બળોનું એકત્રિત એકકીકરણ કર્યું ભૂમિગત અને અવકાશીય ક્ષેત્રોને ગુરુત્વાકર્ષી બળ સાથે સાંકળ્યું ત્યાર પછી આપણે ઓસ્ટ્રે અને ફેરેડે એ વૈજ્ઞાનિકોની વાત કરવામાં આવે તો એમણે વિદ્યુત અને ચુંબકીય ઘટનાઓ એકબીજાથી અલગ કરી શકાતી નથી કે વિદ્યુત અને ચુંબકત્વ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે એ વાત કોણે કરી ઓસ્ટ્રે અને ફેરેડે 12મા ધોરણમાં આવશે ત્યાર પછી ઘણી બધી વાતોની એની અંદર શોધખોળ થયેલી છે બરાબર એટલે ઓસ્ટ્રે અને ફેરેડે વિદ્યુત અને ચુંબકીય ઘટનાઓને એકબીજા સાથે સાંકળી મેક્સવેલ આવ્યો મેક્સવેલે શું વાત કરી તો મેક્સવેલે એવી વાત કરી કે પ્રકાશ એ વિદ્યુત ચુંબકીય તરંગો છે અને એના પરથી એણે વિદ્યુત ચુંબકત્વ અને પ્રકાશ શાસ્ત્રને એકત્રિત કર્યા જો વિદ્યુત ચુંબકત્વ અને પ્રકાશ શાસ્ત્રને એકત્રિત કરવાનું કામ કોણે કર્યું છે મેક્સવેલે કોના પરથી પ્રકાશ એ પોતે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ છે ત્યાર પછી આઇન્સ્ટાઈને પણ પ્રયત્ન કર્યો હતો પરંતુ એને સફળતા ના મળી હતી એને શું કર્યું હતું કે ગુરુત્વાકર્ષણ અને વિદ્યુત ચુંબકત્વને એકત્રીકરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ એને સફળતા ન મળી પરંતુ એના લીધે આ બળોના એકકીકરણના હેતુ માટે ખંતપૂર્વક પ્રયત્નો કરવાનું ચાલુ રહ્યું અને એના અનુરૂપ આ વિદ્યુત ચુંબકીય બળ અને વીક ન્યુક્લિયર બળનું આ જે એકકીકરણ કરવામાં આવ્યું જેની જે સંયુક્ત શાખા આજે ઇલેક્ટ્રોનિક બળ નામના એક જ બળના જુદા જુદા પાસાઓ તરીકે જોવામાં આવે છે આ વિદ્યુત ચુંબકીય બળ અને વીક ન્યુક્લિયર બળનું શું કરવામાં આવ્યું દીકરાઓ એકકીકરણ અને એની સંયુક્તને આપણે શું કહીએ છીએ ઇલેક્ટ્રોનિક્સ બળ અને આપણે એને એક જ બળના જુદા જુદા પાસાઓ તરીકે આપણે શું કરીએ છીએ જોવામાં આવે છે એટલે ઘણા બધા વૈજ્ઞાનિકો એની અંદર પ્રયત્ન કર્યા છે આપણી બુકની અંદર કોષ્ટકની અંદર તે આપવામાં આવ્યું છે ક્લાસ છે જેણે વિદ્યુત ચુંબકીય અને પ્રકાશ શાસ્ત્રનું એકીકરણ કર્યું જેમ્સ ક્લાર્ક પછી સેલ્ડન ગ્રેશોક અબ્દુલ સલામ સ્ટીવન વિનબર્ગ કાર્ગો રુબિયા સાયમન ઘણા બધા વૈજ્ઞાનિકો છે એમણે પોતે આ બળોના એકકીકરણ કરવાનો પ્રયત્ન કર્યો છે કેટલાકને સફળતા મળી છે કેટલાકને નિષ્ફળતા પણ એ નિષ્ફળતા મળી એની અંદર પણ એ લોકોએ કઈ અલગ પ્રકારનું સંશોધન અથવા તો બીજાને એ ફળદાયી બન્યું છે તો દીકરાઓ આ રીતે આપણે આ બળોના એકકીકરણ જે છે એની વિગત મેં તમને અહીંયા આપી છે આટલી વિગત આપણે આપણી બુકની અંદર નોંધી લેવાની એક માર્કના એમસીક્યુ તરીકે આપણને પૂછી શકાય અને ત્યાર પછી આપણે આ અંતિમ ટોપિક જોઈએ છે આટલું નોંધી લો એટલે આ બધી વસ્તુ જે તમને આપવામાં આવી છે નોર્મલી છે અને સાયન્ટિસ્ટનું નામ ભૂમિગત અને આકાશીય પ્રભાવ ક્ષેત્રને ભેગા કરીએ ઓસ્ટેટ અને ફેરેડે વાત કોના હેઠળ ગુરુત્વાકર્ષણ ઓસ્ટેટ અને ફેરેડે વિદ્યુત અને ચુંબકીય ઘટનાઓને એકબીજા સાથે સાંકળી રાખી મેક્સવેલ પ્રકાશ વિદ્યુત ચુંબકીય તરંગ છે
અને એને વિદ્યુત ચુંબકત્વ અને પ્રકાશશાસ્ત્રને એકત્રિત કર્યા. આઇન્સ્ટાઈને પ્રયત્ન કર્યો સાના માટે ગુરુત્વાકર્ષણ બળ અને વિદ્યુત ચુંબકીય બળને ભેગા કરવાનો, પણ એને સફળતા ન મળી. પણ એની જે નિષ્ફળતાને અનુરૂપ એ પ્રયત્નો ખૂબ ખંતપૂર્વક આગળ વધારવામાં આવ્યા અને એને અનુરૂપ વિદ્યુત ચુંબકીય બળ અને વીક ન્યુક્લિયર બળનું એકત્રીકરણ કરવામાં આવ્યું અને ઇલેક્ટ્રોનિક બળ નામની એક નવી શાખા જે એક જ બળના જુદા જુદા પાસાઓ તરીકે ઓળખવામાં આવી. ચાલો ને લાસ્ટ ટોપિક ભૌતિકશાસ્ત્રના નિયમોની પ્રકૃતિ. બરાબર, આપણે આ ચાર મૂળભૂત સંરક્ષણના નિયમો બતાવેલા છે. બીજા છે બરાબર સંરક્ષણ કન્ઝર્વેશન. સંરક્ષણ એટલે શું? તો જે ભૌતિક રાશિ સમય સાથે બદલાતી ન હોય, જે ભૌતિક રાશિ સમય સાથે એટલે કે બદલાતી ન હોય એ ભૌતિક રાશિનું શું થયું કહેવાય છે? સંરક્ષણ થયું કહેવાય. આઈન્સ્ટાઈને પોતે સાપેક્ષતાવાદનો સિદ્ધાંત રજૂઆત કર્યો હતો E બરાબર MC સ્ક્વેર અને એના પરથી એણે એવું કીધું છે કે દળનું ઉર્જામાં અને ઉર્જાનું સમરૂપાંતર થાય છે દળની અંદર. દળનું ઉર્જામાં અને ઉર્જાનું સમરૂપાંતર થાય છે દળમાં. અને એ વાત આપણે કરવામાં આવે તો ન્યુક્લિયર પ્રક્રિયાની અંદર આપણને ખબર છે એ દળનું ઉર્જામાં રૂપાંતર થાય છે અને આપણને પાવર મળે છે અને એના કરતા પણ ઊંધું શક્ય છે. બરાબર છે, આપણને કોઈ બી ઉર્જાની વાત કરવામાં આવે તો ઉર્જા આપણે દળના વિખંડન પદાર્થનું વિખંડન થવાથી આવશે. ન્યુક્લિયર વિખંડન, ન્યુક્લિયર બરાબર સંલયન પ્રક્રિયા એ તમને આવશે ધોરણ 12 ની અંદર, ત્યારે જોઈશું. આપણે એટલું બધું કોઈ જોયા નથી. હવે વૈજ્ઞાનિકોના મત અનુસાર અવકાશ અને સમય એ સમાન અને સંદિગ્ધ ધર્મીઓ છે. સમાન એટલે દરેક બિંદુ આગળ એના ગુણધર્મો સરખા, જે તે બિંદુ આગળ એક જ બિંદુ આગળ બીજું બિંદુ લેવામાં આવે તો એ ગુણધર્મ બદલાય જાય, પણ જે તે બિંદુ આગળ સરખા હોય તો એવા માધ્યમને આપણે સમાન માધ્યમ તરીકે લેવામાં આવે. અને બીજું લીધું છે આપણે સંદિગ્ધ ધર્મીઓ. સમ એટલે સરખું, દિક એટલે દિશા, ગુણધર્મ જે માધ્યમની અંદર દરેક દિશાની અંદર એના ગુણધર્મ કેવા હોય સરખા તો એને આપણે સાના તરીકે લેવામાં આવે છે? સંદિગ્ધ ધર્મી માધ્યમ તરીકે લેવામાં આવે છે. અને અવકાશ અને સમય આપણે સમાન અને સંદિગ્ધ ધર્મી માધ્યમ તરીકે સ્વીકાર કરવામાં આવે તો આપણે જો અવકાશને સમાન તરીકે લેવામાં આવ્યો તો એને અનુરૂપ રેખીય વિમાનનો સંરક્ષણનો નિયમ બન્યો. અવકાશને સમાન તરીકે લેવામાં આવ્યો તો આપણને રેખીય વિમાનનો સંરક્ષણનો નિયમ બન્યો. એક માર્કની અંદર પૂછાય કે રેખીય વિમાનનો સંરક્ષણનો નિયમ એમાં અવકાશ અથવા તો અવકાશ ખાલી જગ્યા તો સમાન અથવા તો અવકાશ સમાન ગણવામાં આવે તો કયો સંરક્ષણનો નિયમ મળે છે? તો રેખીય વિમાન. એ જ અવકાશને જ્યારે આપણે સંદિગ્ધ ધર્મી માધ્યમ તરીકે લેવામાં આવે તો આપણને દીકરાઓ કયો નિયમ મળે છે? કોણીય વિમાનનો નિયમ. આ બધા મેળવવામાં આવ્યા છે. આ હકીકત બધી સાચી છે કે અવકાશ એ સંદિગ્ધ ધર્મી હોય તો એને અનુરૂપ આપણને કોણીય વેગમાનનો સંરક્ષણનો નિયમ મળે છે અને એ જ પ્રમાણે સમયને પણ સમાન અને સંદિગ્ધ ધર્મી માધ્યમ તરીકે લેવામાં આવ્યું તો સમયને સમાન માધ્યમ તરીકે લેવામાં આવ્યું તો ઉર્જા સંરક્ષણનો નિયમ. ઉર્જા સંરક્ષણનો નિયમ આપણને બધાને આવે. વિશ્વમાં ઉર્જાનો ઉર્જા તો અચળ છે, ઉર્જાનો નાશ નહીં થઈ શકતો કે નથી કે ઉર્જા ઉત્સર્જિત થતી નથી. વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો કેવો છે? અચળ. આ દરેક જે વસ્તુ છે એને તમને સાબિતી આવશે. અને વીજભાર સંરક્ષણનો નિયમ, સમય એ સંદિગ્ધ ધર્મી છે બરાબર તો આપણને વીજભાર સંરક્ષણનો નિયમ મળવો જોઈએ આ પ્રમાણે, પણ આજથી સુધી એની સાબિત હજુ કરી શકાયો નથી કે જો સમય સંદિગ્ધ ધર્મી હોય તો એને અનુરૂપ વીજભાર સંરક્ષણનો નિયમ મળે. એટલે તમે કોઈ વૈજ્ઞાનિક બનો અને આ વસ્તુને સાબિત કરો તો ઓબ્વિયસલી તમને નોબેલ પ્રાઇઝ મળી જશે ફિઝિક્સની અંદર. એટલે આ પ્રયત્ન કરી શકાય બરાબર. એટલે આ થઈ ગયા સંરક્ષણના નિયમો. અને દીકરાઓ જે રાશિનું સંરક્ષણ થાય બરાબર છે એ રાશિ આપણને વીજભારની વાત કરવામાં આવે તો વિદ્યુત ભાર એ અદિશ રાશિ છે. તો સંરક્ષણ થતું હોય એ રાશિ પરિમાણ રહિત હોય એવું જરૂરી નથી, એકમ રહિત હોય એવું જરૂરી નથી. આ જે રાશિનું સંરક્ષણ થાય એ અદિશ જ હોય એવું જરૂરી નથી. રેખીય વિમાન એ સદિશ રાશિ છે
વિજભાર એ અદિશ રાશિ છે બરાબર તો દીકરાઓ આટલી વિગત આપણે આપણા પાઠ્યપુસ્તકની માંથી આજે આપેલી છે અને અનુરૂપને ખાલી તમને બતાવ્યું છે બરાબર આટલી વિગત તમારે નોંધી લેવાની આ તમારી જાણકારી માટે છે અને કેવી રીતે આવે છે તેની સોરી જે વાત છે એ તમને લખી દીધી છે તો આ રીતે આપણે પ્રકરણ 1 તમે વાંચો એટલે ઘણી બધી વિગત જે આની અંદર બધી મેઈન મેઈન વસ્તુ જે આવે છે પરીક્ષાની દ્રષ્ટિએ જો અગત્યનું છે એ દરેકે દરેક વિગત મેં તમને અહીંયા આપી દીધી છે તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો આ પ્રકરણ આપણો પ્રથમ પ્રકરણ છે એ આપો એને શું થઈ જાય છે દીકરાઓ પૂરું થઈ જાય છે એટલે જે કંઈ પણ વિગત મેં તમને આપી છે એ એમસીક્યુ બેઝ છે શાંતિથી પાઠ્યપુસ્તક લેવાનું અને વાંચી કાઢો એટલે તમારા બધા કોન્સેપ્ટ આની અંદર ક્લિયર થઈ જશે ઓકે તો આજના માટે દીકરાઓ આપણે આટલું જ રાખીએ છીએ બાકીનું આપણે નેક્સ્ટ વિડિયોની અંદર એટલે કે હવે આપણે નેક્સ્ટ વિડિયોની અંદર નવું ચેપ્ટર જોઈશું ઓકે okay.